હેલો એવરીવન, વેલકમ ટુ નીલમાધવ પબ્લિક સ્કૂલ. તો આપણે સ્ટાન્ડર્ડ 6 એમાં આપણે યુનિટ નંબર 2 આપણે એમાં એક્ટિવિટી 3 જોઈએ, એક છોટું અને મોટુંની સ્ટોરી જોઈએ. તો હવે આપણે એક્ટિવિટી 4 છે એ બી એમાં શું છે કે છોટું અને મોટું પાછા ફરી મળે છે એ સ્ટોરી આગળ છે. તો આપણે એક્ટિવિટી 4 કાઢીશું. એમાં ક્વેશ્ચન નંબર 7 છે. આપણે આ બુક ઓપન કરશું તો એમાં છે આફ્ટર 3 days મોટું went to Chotu's home, read sentences and fill in the blanks choosing words from the bracket. 3 દિવસ પછી મોટું તેના મિત્ર છોટુના ઘરે ગયો. વાક્ય વાંચો અને ક્રોસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. હવે અહીંયા 3 દિવસ પછી કીધું છે મોટું છે એ ક્યાં ગયો છે? છોટુના ઘરે. અને આપણે જે અહીંયા બ્રેકેટ આપેલા છે એ વાક્ય વાંચીને આપણે અહીંયા ફિલ કરવાના રહેશે. તો આપણે પહેલાં બ્રેકેટ જોઈ લઈએ. વોઝ, લાઇક, રીચ, કોલ, શો, રિપ્લાય, આન્સર અને રિટર્ન. આ આખું જે પેરેગ્રાફ છે એ શેમાં છે? ભૂતકાળમાં આપી દીધેલો છે આપણને. તો આફ્ટર 3 days 3 દિવસ પછી મોટું વેન્ટ ટુ છોટુસ હાઉસ. મોટું ક્યાં ગયો? છોટુના ઘરે. હી બ્લેન્ક્સ, હે છોટું કમ આઉટ. હવે આપણે બ્રેકેટમાંથી ગોતવાનું છે. હી કોલ્ડ, કોલ એટલે બોલાવવું. તો મોટું એ છે છોટુને બોલાવ્યો અને કીધું કે બહાર આવ. છોટું બ્લેન્ક્સ એટ હોમ. હવે છોટું છે ઘરે નહોતો એટલે શું આવશે? વોઝ. છોટી હિઝ વાઇફ કમ આઉટ. છોટી એની વાઇફ છે, છોટુની વાઇફ છે છોટી, એ બહાર આવી. શી સેડ, એણે કીધું વેલકમ મિસ્ટર મોટું. એણે મોટુંનું વેલકમ કર્યું, સ્વાગત કર્યું. શી ઓફર્ડ મોટું એ ફ્રૂટ ડીશ. એણે મોટુંને ફ્રૂટ ડીશ ઓફર કરી, આપી મતલબ. મોટું બ્લેન્ક્સ નો થેન્ક્સ. હવે મોટું એ શું કીધું? રિપ્લાય, ફરતો જવાબ આપવો. મોટું એ કીધું મોટું રિપ્લાય નો થેન્ક્સ. મોટું એ આન્સર આપ્યો, ફરતો જવાબ આપ્યો કે ના મારે નહીં જોતું. આઈ એમ ઇન હરી, હું ઉતાવળમાં છું. હરી એટલે ઉતાવળ. વેર ઇઝ છોટું, છોટું ક્યાં છે? છોટી બ્લેન્ક્સ હી ઇઝ એટ વર્ક. હવે છોટી છે એની વાઇફ એ શું આન્સર આપે છે કે આન્સર. છોટી આન્સર હી ઇઝ એટ વર્ક. છોટીએ આન્સર શું આપ્યો કે એ કામ પર છે એમ. મોટું સેડ ઓકે પ્લીઝ ગીવ હિમ ધીસ ટાઈ. તો મોટું એ શું કીધું? ઓકે કંઈ વાંધો નહીં, તું આ ટાઈ છે એને આપી દેજે. ઇટ ઇઝ અ ગિફ્ટ ફોર હિમ. એના માટે આ ગિફ્ટ છે. મોટું બ્લેન્ક્સ ટુ હિઝ હાઉસ. હવે મોટું છે રીચ, પહોંચવું. મોટું છે એના ઘરે પહોંચી ગયું. છોટું બ્લેન્ક્સ હોમ લેટ. હવે છોટું રિટર્ન એટલે પાછા આવવું. છોટું રિટર્ન હોમ લેટ. હવે છોટું પાછો ઘરે લેટ આવ્યો. છોટી બ્લેન્ક્સ હિમ ધ ગિફ્ટ. છોટી એના હાથમાં શું જોવે છે? શો એટલે જોવું. છોટી એના હાથમાં ગિફ્ટ જોવે છે, શો. હી બ્લેન્ક્સ ઇટ વેરી મચ. એ હવે લાસ્ટમાં શું બચ્યું છે? લાઇક. હી લાઇક ઇટ વેરી મચ. હી સેન્ટ એન SMS. એણે SMS સેન્ડ કર્યો. થેન્ક યુ ફોર ધ બ્લેન્કેટ. હવે એણે શું કીધું? આભાર તારો આ બ્લેન્કેટ આપવા માટે. હવે આપણે એક્ટિવિટી 5 જોઈશું અને એમાં જે આપણે પોએમ આપેલી છે એના આપણે સ્પેલિંગ આગળ કરી દીધેલા છે. તો એક્ટિવિટી 5 છે ધ રેનબો. રેનબો એટલે મેઘધનુષ. શું થશે? મેઘધનુષ. તો આપણે હવે ક્વેશ્ચન નંબર 8 રીડ કરીએ. રીડ ધ પોએમ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન. કાવ્ય વાંચી તેના આધારે માગ્યા મુજબ જવાબ આપો. તો આપણે પહેલાં કાવ્ય વાંચશું. નાનકડી એવું કાવ્ય છે અને પછી આપણે આન્સર આપવાના રહેશે. હવે પહેલું છે બોટ સેલ ઓન ધ રિવર. બોટ સેલ એટલે સફર કરવી. ઓન ધ રિવર, રિવર ઉપર. બોટ ક્યાં સફર કરે છે? રિવર ઉપર. એન્ડ શિપ સેલ ઓન ધ સીઝ. શિપ ક્યાં સફર કરે છે? તો કે સમુદ્રમાં. રિવર એટલે નદી અને સીઝ એટલે સમુદ્ર. બટ ક્લાઉડ ધેટ સેલ અક્રોસ ધ સ્કાય. પણ ક્લાઉડ એટલે વાદળ, એન્ડ સેલ એટલે સફર કરવી, અક્રોસ એટલે સામે પાર, સ્કાય એટલે વાદળ. હવે સ્કાય એટલે સોરી આકાશ. વાદળ છે એ ક્યાં સફર કરે છે? તો કે આકાશની સામે પાર. આર પ્રિટિયર ધેન ધીસ. હવે શું કીધું છે? આ કેવું સુંદર લાગે છે. ધેર આર બ્રિજ ઓન ધ રિવર. ધેર આર બ્રિજ ઓન ધ રિવર. બ્રિજ એટલે સેતુ અને રિવર એટલે નદી. હવે સેતુ ક્યાં છે? રિવરની ઉપર, નદીની ઉપર. એઝ પ્રિટી એઝ યુ પ્લીઝ. આ પણ કેવું સુંદર લાગે છે. બટ ધે બાવ ધેટ બ્રિજ હેવન. પણ બાવ એટલે નમન કરવું, બ્રિજ એટલે સેતુ, હેવન એટલે સ્વર્ગ. પણ જે બ્રિજ છે એ સ્વર્ગને નમન કરતું હોય એવું લાગે છે. એન્ડ ઓવરટોક ધ ટ્રીઝ.
અને ટ્રીઝ એટલે ઝાડ, એ ઝાડની ઓવરટોપ એટલે આગળ નીકળવું, ઝાડની આગળ નીકળતું એવું લાગે છે. એન્ડ બ્રિજ એન્ડ બિલ્ડ અ રોડ ફ્રોમ અર્થ ટુ સ્કાય, અને બિલ્ડ એટલે બનાવવું, બાંધવું, જે રસ્તો છે અર્થ એટલે પૃથ્વી, સ્કાય એટલે આકાશ, પૃથ્વીનો આકાશ તરફ જવાનો રસ્તો બનાવતો હોય એવું લાગે છે, બાંધતો હોય એવું લાગે છે. ઇઝ પ્રિટિયર ફોર ધેન ધીસ, હવે આ બી સુંદર લાગે છે. તો આ જે પોએમ છે કોની છે? ક્રિસ્ટીના રોઝેટીની છે. કોની છે? ક્રિસ્ટીના રોઝેટીની. એણે કાવ્ય આ લખેલું છે. તો હવે આપણે ક્વેશ્ચન આન્સર કરીશું. તો ક્વેશ્ચન 1 છે પ્લેટ સેલ ઓન ધ રિવર, ટ્રેન આ બોટ. હવે શું આવશે? પહેલું જ હતું બોટ સેલ ઓન ધ રિવર, બોટ સેલ ઓન ધ રિવર. બીજું ફાઇન્ડ અ વર્ડ ફ્રોમ ધ પોએમ વિચ મીન્સ ટુ ટ્રાવેલ ઓન ધ વોટર. હવે એવો શબ્દ ગોતવાનો છે કે ટ્રાવેલ કરવું એટલે જ સફર કરવી થાય છે. તો આપણે એવો કયો શબ્દ આવ્યો હતો? સેલ. શું આવ્યું હતું? સેલ. તો એ લખવાનો રહેશે. ત્રીજું શિપ સેલ ઓન ધ બ્લેન્ક્સ, રિવર્સ એન્ડ સી. હવે શિપ ક્યાં સફર કરે છે? તો કે સીઝ, સમુદ્રમાં. ચોથું પોર થિંગ ઇન ધ સ્કાય આર પ્રિટિયર ધેન બોટ્સ એન્ડ શિપ. હવે કોણ વધારે સુંદર લાગે છે બોટ અને શિપ કરતાં? તો લખવાનું ધ ક્લાઉડ આર પ્રિટિયર ધેન બોટ એન્ડ શિપ. ક્લાઉડ વાદળો છે એ કેવા લાગે છે? બોટ અને શિપ કરતાં વધારે સુંદર લાગે છે. હવે પાંચમું નીચે આપેલું છે ધેર આર બ્લેન્ક્સ ઓન ધ રિવર, બ્રિજ પેબલ્સ. તો હવે શું આવશે? બ્રિજની વાત જ થઈ છે. ધેર આર બ્રિજ ઓન ધ રિવર, રિવર ઉપર શું છે? બંધ, સેતુ. 6 વોટ ઓવર ટોપ ધ ટ્રી, તો ધ રેનબો ઓવર ટોપ ધ ટ્રી. રેનબો આપણું કાવ્યનું નામ જ છે, રેનબો ઓવર ટોપ ધ ટ્રી. 7 રેનબો બિલ્ડ અ બ્લેન્ક્સ ફ્રોમ અર્થ ટુ સ્કાય, રોડ યા પુલ. હવે શું આવશે? આપણે શું વાત થઈ હતી? રોડ બનાવે છે. રેનબો છે એ શું બનાવે છે? જાણે કે પૃથ્વી તરફ, આકાશ અને પૃથ્વી તરફનો રસ્તો બનાવતો હોય એવું લાગે છે. તો શું આવશે? રોડ. 8 ધ બ્રિજ ઓન અ રેનબો ઇઝ અ prettier than blanks. A the road, B the bridge on the river, C the river, D the sky. તો શું આવશે? બોક્સમાં B અને the bridge of rainbow is prettier than the bridge on the river. 9 complete the lines from the poem. હવે આ કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરવાની રહેશે. એ આપણે આગળ પોએમ જોતાં ફિલ કરશું. તો તમારે પોએમ જોતી જવાની છે. તો આપણે ફિલ કરીએ. પેલું બોટ સેલ ઓન ધ રિવર્સ, આપણને પહેલી લાઈન જ આપેલી છે. બોટ સેલ ઓન ધ રિવર્સ એન્ડ શિપ સેલ ઓન ધ સીઝ, બટ ક્લાઉડ ધેટ સેલ અક્રોસ ધ સ્કાય આર પ્રિટિયર ધેન ધીસ. તો આ જે છે એ આપણને પોએમ આપી દીધી છે. હવે આપણે બીજી સામે આપેલી છે એની પછીનું છે ધેર આર બ્રિજ ઓન ધ રિવર્સ એઝ પ્રિટી એઝ યુ પ્લીઝ, but the bow that breeze heaven and overtop the trees. તો આ બંને આ રીતે આપણે ફિલ કરવાની રહેશે, સારા અક્ષરે ફિલ કરવાની રહેશે. હવે 9 આપેલું છે. ક્વેશ્ચન નંબર 9 છે આપણો ચૂઝ ધ રાઇમિંગ વર્ડ ફ્રોમ ધ બ્રેકેટ. રાઇમિંગ શબ્દો ક્રોસમાંથી શોધો. તો આપણને ક્રોસ આપી દીધેલા છે. રાઇમિંગ વર્ડ એટલે આપણે આવી ગયેલા છે આગળ. તો ગોટ, ફ્લાય, ફ્રી, રેલ ને ટિપ્સ આપણને આપેલા છે. તો જે રાઇમિંગ વર્ડ એટલે સરખા પ્રાસવાળા શબ્દો હોય એ આપણે એ લખવાના રહેશે. એ પણ આપણને બ્રેકેટમાં આપી દીધેલા છે. પેલું બોટ, તો આપણને સરખું શું લાગે છે? BOAT બોટ, અને પેલું છે GOAT ગોટ, સરખા પ્રાસવાળા શબ્દ થયા. બીજું સેલ, SAIL, તો બ્રેકેટમાં આપણે જોઈએ તો લાસ્ટમાંથી બીજું છે રેલ, RAIL રેલ, સરખા પ્રાસવાળા થયા. ત્રીજું શિપ્સ, તો ટિપ્સ છે એ સરખું લાગે છે. સ્કાય, તો ફ્લાય, એ બી સરખું લાગે, સરખા પ્રાસવાળા થયા. પાંચમું ટ્રી, તો ફ્રી. તો આપણે અહીંયા આપણી પોએમ જોઈ. નેક્સ્ટ વિડીયોમાં આપણે એક્ટિવિટી 6 કરવાની રહેશે. ત્યાં સુધી તમારે આ પોએમ સમજવાની છે અને તમારી આ બુકમાં ફિલ કરવાનું રહેશે. ઓકે, થેન્ક યુ એવરીવન.